હાય, હું સંદીપ છું ને તમે જોઈ રહ્યા છો વેબસંકુલ ઓફિશિયલ અને આપણે માણી રહ્યા છે ગુજલિશની આ સિરીઝને. આજનો એપિસોડ છે એપિસોડ નંબર 61 અને તમે 0 to હીરો અંતર્ગત આજે પાર્ટ નંબર 11 જોવાના છો. આ સેશનની અંદર આપણે સબજંક્ટિવ મૂડની વાત કરી રહ્યા હતા. મૂડ એટલે શું તેની ચર્ચા ઓલરેડી આપણે કરી ચૂક્યા છીએ. મૂડને આપણે મોડ અથવા તો મેનર કહીએ છીએ. આજના સેશનમાં સબજંક્ટિવ મૂડના પાસ્ટ ફોર્મની ચર્ચા કરવાના છીએ. પ્રેઝન્ટ ફોર્મની ચર્ચા આના પહેલાંના સેશનમાં થઈ ચૂકી છે. તમે વિડીયો નથી જોયો તો તમે આના પહેલાંનો જે વિડીયો છે તે જઈને ચેકઆઉટ કરી શકશો. વધારે સમય ન લેતા હવે આપણે આજના સેશનની શરૂઆત કરીએ છીએ. ચલો, પરંતુ એ પહેલાં એક નાનકડી જાહેરાત કરવા માંગીશ અને જાહેરાત છે સારથી પ્લાનર કોર્સ એટલે કે આપ સૌ જાણો છો તે પ્રમાણે વર્ગ 3ની જે બદલાયેલી પરીક્ષા પદ્ધતિ છે તેને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરેલો આ કોર્સ એ આવનારી CCEની પ્રિલિમ્સ અને મુખ્ય પરીક્ષાને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવેલો છે. ડે ટુ ડે વિડીયોઝ, અપડેટેડ ક્વેશ્ચન્સ, મુખ્ય પરીક્ષાની તૈયારી, આન્સર રાઇટિંગ કઈ રીતે કરવું, આ તમામનો સમાવેશ આ કોર્સની અંદર કરવામાં આવી ચૂકેલો છે. આ કોર્સ પર ઓફર એક શરૂ છે, જે ઓફર છે 50% ઓફની, અને તમે જો આ ઓફર એનરોલ કરવા માંગો છો તમારે એક કોડ યુઝ કરવો પડશે, જે છે planner50. આ કોર્સની મર્યાદા એટલે કે આ ઓફરની મર્યાદા જે છે તે છે 31/5/2023. એટલે કે તમે જો 31મી મે 2023 પહેલાં આ કોર્સ ખરીદો છો તો તમને 50% ડિસ્કાઉન્ટ તો પ્રાપ્ત થાય જ છે. સાથે સાથે આના પહેલાં કોર્સ ખરીદનાર વિદ્યાર્થીઓને 2 મહિનાની એક્સ્ટ્રા વેલિડિટી પણ પ્રાપ્ત થશે. તમને બે ઓપ્શનમાં આ કોર્સ અવેલેબલ થઈને મળશે. એક છે વિધાઉટ મટીરિયલ અને બીજું છે વિથ મટીરિયલ, અને બીજું એક છે 6 મંથ્સની વેલિડિટી અને બીજું છે 12 મંથની વેલિડિટી. તમને જે અનુકૂળ હોય તે તમે આની અંદર એનરોલ કે સબસ્ક્રાઇબ કરી શકો છો. આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકશો જો તમને કોઈ પણ પ્રકારનો કોઈ પ્રશ્ન છે તો. ચલો, હવે આપણે આગળ વધીશું અને સબજંક્ટિવ મૂડની વાત કરીશું. સબજંક્ટિવ મૂડ શું હોય છે તો એની વ્યાખ્યા આપણે પહેલાં પણ જોઈ ચૂક્યા છે કે આ એવી બાબતો રજૂ કરે છે જે અનરિયલ છે અથવા તો એવી પ્રોબેબિલિટી રજૂ કરે છે કે જે ખરેખર શક્ય નથી. એટલે કે આ હંમેશા ડાઉટ, વિશિસ, સિચ્યુએશન્સ that do not actually exist, અવાસ્તવિક પરિસ્થિતિઓ રજૂ કરે છે. વિશિસ એટલે કે જે વિશ પૂરી નથી થવાની તે વિશ, કાશ એસા હોતા, કાશ તૈસા હોતા, એવી વાળી વાક્ય રચના રજૂ કરે છે. સાથે સાથે ડાઉટ એટલે કે શંકા, કદાચ આવું હોત, કદાચ તેવું હોત. ઇનશોર્ટ આ બધાથી માલુમ એક વસ્તુ પડે છે આપણાને કે સર આ બધી અવાસ્તવિક બાબતો છે, આ અહકીકતો છે, આ અસંભાવનાઓ છે. ચલો આપણે આના ઉપયોગો જાણીશું. સબજંક્ટિવ મૂડના પ્રેઝન્ટ ફોર્મની વાત આપણે આના પહેલાંના સેશનમાં કરી ચૂક્યા છે. હવે આપણે એના પાસ્ટ ફોર્મની ચર્ચા કરીશું. આના મુખ્ય ઉપયોગો પૈકી જે પહેલો ઉપયોગ છે તે છે વિશ ક્રિયાપદ સાથેના વાક્યો. શરૂઆતમાં તમને સબ્જેક્ટ જોવા મળતો હોય છે. આ સબ્જેક્ટની જગ્યાએ કોઈ પણ હોઈ શકે છે. આઈ હોઈ શકે છે, હી હોઈ શકે છે, શી હોઈ શકે છે, કોઈ પુરુષનું નામ હોઈ શકે, કોઈ સ્ત્રીનું નામ હોઈ શકે, બહુવચન હોઈ શકે, એક પુરુષનું નામ, એક સ્ત્રીનું નામ હોઈ શકે. ઇન શોર્ટ સબ્જેક્ટ કોઈ પણ હોઈ શકે છે. ત્યારબાદ તમને વિશ જોવા મળે છે કે એનું કોઈ પણ રૂપ જોવા મળે છે. આ વિશનું રૂપ તમે સબ્જેક્ટના અનુરૂપ મૂકતા હો છો. તે તમે, મેં, આ બધાને આ વસ્તુ ખ્યાલ છે. ત્યારબાદ જો આ તમે સબ્જેક્ટ જોવા મળે છે તો આપણે તેનાથી અવાસ્તવિક તથ્ય રજૂ કરીએ છીએ. પહેલું વાક્ય વાંચીશું, એનું ગુજરાતી કરીશું, તમને વધારે ખ્યાલ આવશે. આઈ વિશ, હું ઈચ્છું છું કે. અહીંયા આઈ વિશનો હું ઈચ્છું છું નહીં થાય. શા માટે? તમે અહીંયા આગળ વાક્ય રચનામાં જે વર્બ યુઝ થયો છે તે જોઈ લો. આઈ ન્યૂ હર એડ્રેસ, કાશ મને તેનું સરનામું ખબર હોત. એટલે જ આપણે એને પાસ્ટ ફોર્મ કહીએ છીએ. આ સબજંક્ટિવનું પાસ્ટ ફોર્મ છે, અહીંયા પાસ્ટ વર્બનો ઉપયોગ કરવામાં આવે છે. અહીં વર્બનું પાસ્ટ ફોર્મ જે છે તે શું રજૂ કરે છે? વર્બનું પાસ્ટ ફોર્મ અહીંયા કાળ માટે નથી યુઝ થયું, પરંતુ તે મૂળ દર્શાવવા માટે રજૂ થયું છે. સબજંક્ટિવ પાસ્ટ ફોર્મ, જે સબજંક્ટિવ પાસ્ટ મૂડ છે તેમાં પાસ્ટ વર્બનો યુઝ થાય છે. એટલે કે V2નો ઉપયોગ કરીએ છીએ.
જે અવાસ્તવિક બાબતોને રજૂ કરે છે, અસંભવિત બાબતોને રજૂ કરે છે. કાશ મને તેણીનું સરનામું ખબર હોત. આઈ વિશ આઈ વર અ બર્ડ. તમે આ વાક્ય ભણી ચૂક્યા છો આવા પ્રકારના. કાશ હું પક્ષી હોત, પરંતુ હું છું પક્ષી? ના, હું પક્ષી નથી, કેમ કે મને હાથ છે, મને પાંખો નથી. હી વિશિસ, અહીંયા તમે વિશિસ જોઈ શકો છો. ધ હાઉસ બિલોંગ ટુ યુ. હું ઈચ્છું જ, તે ઈચ્છતો હતો કે તે ઈચ્છે છે કે આ ઘર, કાશ આ ઘર તારું હોત. આપણે કોઈ મકાનને જોઈએ છે ત્યાં પણ આપણે ઘણી વખત ઈચ્છતા હોઈએ છીએ, આઈ વિશ આ ઘર મારું હોત, કાશ આવું હોત, કાશ આ હિરોઈન મારી જોડે પહેણતી. તો આ બધી શું છે? આ બધી અવાસ્તવિક બાબતો છે, ઈચ્છાઓ છે. એના પછીનો ઉપયોગ જોઈશું, જે છે ઇફ બાદ તમે અસંભાવના કે અસત્ય વર્તમાન રજૂ કરો છો. અહીં અસત્ય વર્તમાનનો અર્થ અસત્ય વર્તમાન નથી, પરંતુ વર્તમાનની સ્થિતિ એટલે કે હાલના તબક્કે વર્તમાનમાં અસત્ય કે અસંભાવના, કોઈ એવી બાબત જે અસંભવિત છે, એવી બાબત જે અવાસ્તવિક છે તે રજૂ કરવી. ઇફ આઈ વર યુ, આપણે નથી કહેતા ઘણી વખત હું તારી જગ્યાએ હોત ને તો આવું થવા જ ના દે, તો તું મારી જગ્યાએ હતો? ના, નતો. તો સર આ ખાલી વાર્તા છે, એવું નથી, હકીકત નથી, એવું થયું નથી. બરાબર? આપણે ખાલી શું રજૂ કરીએ છીએ? આપણે સંભાવના રજૂ કરીએ છીએ, જે વાસ્તવિક છે નહીં, જે બનવાનું નથી, જે શક્ય નથી, બનવું શક્ય પણ નથી. તમારા અડોશ પડોશમાં કોઈએ ગાડી વેચી છે, 50,000માં વેચી છે, આપણાને કહે છે 50,000માં ગાડી વેચી. તારી જગ્યા હોત તો 50માં ના વેચું, તારી જગ્યા તો આટલામાં વેચું. હતો? નથી. શું છે? અવાસ્તવિક બાબત છે. તમે વર્તમાનમાં અસત્ય રજૂ કરો છો, અવાસ્તવિક, અસંભાવના. એ વસ્તુ હવે શક્ય નથી ને કે એને રિવર્ટ તો નથી કરી શકવાના આપણે. ઇફ આઈ વર યુ, જો હું તું હોત, એટલે હું તું હોત નહીં, હું તારી જગ્યાએ હોત, એનો મતલબ એ થાય છે આઈ શુડ નોટ ડુ ધેટ. હું એવું કરત નહીં, હું તારી જગ્યાએ હોત તો હું આવું ના કરું. ઇફ આઈ વર ધેર, જો હું ત્યાં હોત ને, ધેટ વુડન્ટ હેપન, તો આવું થતું જ નહીં. આપણે ઘણી વખત કહીએ છીએ હું હોત ને તો આવું થતું જ નહીં, પણ તું હતો? ના. હોત, કાશ, આવી વાક્ય રચના સબ્જંક્ટિવ મૂડમાં રજૂ કરતા હોઈએ છીએ. ત્રીજો ઉપયોગ જોઈશું એઝ ઇફ અને એઝ ધો. તમે બધા જાણો છો, તમે મોટા ભાગના જેટલા વાક્યો જોઈ રહ્યા છો એ અસંભાવના કે અવાસ્તવિકતા કે અસત્યતા રજૂ કરે છે. એ બિહેવ્સ, તે એવું વર્તન કરે જાણે કે તે મારો બોસ હોય. છે ખરેખર? નથી. જાણે કે, હોત, કાશ, આ બધા સબ્જંક્ટિવ, આ મૂડ રજૂ કરે છે. આમાં જે બોલનાર વ્યક્તિ છે તે મૂડ રજૂ કરી રહ્યો છે. વાત તો એ રીતે કરે જાણે મારો બોસ હોય, બિહેવ તો એ રીતે કરે જાણે મને ખરીદી લીધો હોય, બિહેવ તો ચાલે છે તો એવી રીતે જાણે હિરોઈન હોય. તો આ શું છે? ખરેખર નથી. આપણે ફક્ત ને ફક્ત શું રજૂ કરીએ છીએ? આપણે અવાસ્તવિક બાબતો રજૂ કરીએ છીએ. સો હી બિહેવ્સ, તે વર્તે છે, એવી રીતે વર્તે છે. એઝ ઇફ, જાણે કે હી વર માય બોસ, જાણે કે એઝ ઇફ હી વર માય બોસ, જાણે કે તે મારો બોસ હોય, મારો માલિક હોય. શી ઓર્ડર્સ મી, તેણીની મને, શી ઓર્ડર્સ મી અબાઉટ, મને એવી રીતે કશાક વિશે ઓર્ડર આપે છે. એઝ ઇફ આઈ વર હર સર્વન્ટ, જાણે કે હું એનો સર્વન્ટ હોઉં, જાણે કે હું એનો નોકર હોઉં. નેક્સ્ટ જોઈશું. હા, અહીંયા એસ ધો નો પણ ઉપયોગ તમે કરી શકો છો. સાહેબ અહીંયા એસ ધો જે છે લખેલું છે તો એનું તો કોઈ ઉદાહરણ, અહીંયા એસ ધો લખી શકાય છે, કોઈ ઇશ્યુ નથી. લેટ્સ સી અનધર વન. ઇટ ઇઝ ટાઈમ બાદ તમને સબ્જેક્ટ જોવા મળે છે, તો ત્યારબાદ પણ, કેમ કે આ એલું છે કે આ સમયે તો આપણે શરૂ કરી દીધું હોત, આ સમયે તો આપણે દુકાન ખોલી દીધી હોત. ખોલી છે? ના, આપણે ખાલી શું કરીએ છીએ? વાત કરીએ છીએ. તો ઇટ ઇઝ ટાઈમ વી સ્ટાર્ટેડ, ઇટ ઇઝ ટાઈમ ધ શોપ ઓપન્ડ. તો આ બધું શું છે? આવા વાક્ય શું દર્શાવે છે? તો સર આ વાક્ય અવાસ્તવિકતા, અસત્યતા દર્શાવે છે કે ભાઈ નથી થયું જે એ તમે દર્શાવી રહ્યા છો. જેવું થયું નથી એવી વાત તમે રજૂ કરી રહ્યા છો. અવાસ્તવિક, જે વાસ્તવમાં થઈ નથી એવી વાત તમે રજૂ કરો છો. ઇટ ઇઝ ટાઈમ વી સ્ટાર્ટેડ. અરે આ સમયે તો અમે ચાલુ કરી દીધા હોત, આ સમયે તો અમે ગરબા શરૂ કરી દીધા હોત. 9 વાગ્યા હોય, ધારો કે તમે મેદાનમાં ગયા છો, કોઈ દેખાતું નહીં, ચકલી નહીં ઉડતી, તો તમે કહો ને કે આમ આ સમયે તો અમે ગરબા અમારથી તો ગરબા આ સમયે શરૂ થઈ જાય. ઇટ ઇઝ ટાઈમ વી સ્ટાર્ટેડ, અમે તો શરૂ કરી દીધા હોય. થયા છે? નથી થયું. નેક્સ્ટ, વુડ રેધર વાળી વાક્ય રચના. વુડ રેધર, જ્યારે તમે રાધર અને વુડ ભણશો, જ્યારે આપણે મોડલ ઓક્ઝિલરી ભણશું ત્યારે પણ આ વાક્ય રચનાનો ઉલ્લેખ આવશે. પ્લસ તમને સબ્જેક્ટ જોવા મળે છે, એટલે કે આમાં આપણે કોઈને સલાહ આપતા હોય, પ્રેફરન્સ આપતા હોય, પસંદગી આપતા હોય, ત્યારે આ કરવું જોઈએ, ત્યારે વિમાન મારફતે જવું જોઈએ, ત્યારે ચેક દ્વારા ચૂકવણી કરવી જોઈએ, ત્યારે અહીંયા પ્લોટ કરી દેવો જોઈએ, ત્યારે સાયન્સ પરસ્યુ કરવું જોઈએ. પરંતુ એણે કર્યું છે? નથી કર્યું. તો આપણે શું છે?
તારે આવું કરવું જોઈતું હતું, તારે આમ કરવું જોઈતું હતું. તો યસ, આપણે પ્રેફરન્સ આપી રહ્યા છે. એવું પ્રેફરન્સ કે જે ખરેખર થયું નથી, એણે જે કર્યું નથી એની તમે પસંદગી રજૂ કરો છો અને આ બોલનાર પોતાનો મૂડ રજૂ કરે છે. આઈ વુડ રાધર, જો પેટર્ન શું છે, અહીંયા સબ્જેક્ટ આવશે એટલે કે સબ્જેક્ટ બાદ પ્લસ સબ્જેક્ટ બાદ એટલે આ સબ્જેક્ટ છે આઈ, પછી તમને વુડ રેધર જોવા મળશે, વુડ રેધર છે, પછી તમને શું જોવા મળશે, તો સર પાછો સબ્જેક્ટ જોવા મળે છે. તો આઈ વુડ રાધર, હું ઈચ્છું છું કે હું તને ઈચ્છું છું, હું સજેસ્ટ કરું છું કે યુ વેન્ટ બાય એર, તું વિમાન મારફતે જતો. આઈ વુડ રાધર યુ પેડ બાય ચેક, તું ચેક દ્વારા પે કરું. આઈ વુડ રાધર યુ બોટ અ પ્લોટ ઇન ગાંધીનગર કે XYZ, તમે જ્યાં ઈચ્છતા હો, તારે અહીંયા પ્લોટ લેવો જોઈતો હતો, તારે આ પ્લેન મારફતે જવું જોઈએ, તારે આ મારફતે જવું જોઈએ. સો દેટ્સ ઇટ. આ અગત્યના ઉપયોગો જે છે આપણે સબજંક્ટિવ મૂડના જોઈ લીધા છે, પાસ્ટ સબજંક્ટિવ મૂડના. થેન્ક યુ સો મચ ફોર ટુડે. હું સંદીપ આ રીતે તમારી સમક્ષ આવતો રહીશ, તમારી સમક્ષ અવનવા વિડીયોઝ જે છે તે અવનવા કન્સેપ્ટ લાવતો રહીશ આ ગુજલી સિરીઝ અંતર્ગત. હવે મને રજા આપશો. આઈ હોપ તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો. પોતપોતાનું ધ્યાન રાખજો, પોતપોતાના માતા પિતાનું ધ્યાન રાખજો, સ્વાસ્થ્ય સાચવજો, વધારે ગરમી છે. યસ, આ સાથે મને રજા આપશો. જય હિન્દ, જય ભારત.